હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવું ટેસ્ટી અને ચટાકેદાર ફરાળી ઊંધિયું, જેને તમે ફરાળી પૂરી કે ફરાળી ભાખરી સાથે બનાવીને ખાઈ શકો છો. આ ઊંધિયું બનાવવું એકદમ સરળ છે. ઊંધિયું આપણે નોર્મલી શિયાળામાં કે ઉત્તરાયણ પર બનાવીને ખાતા હોઈએ છીએ. તો જો આનાથી પહેલાં આ ઊંધિયું તમે ક્યારેય ના બનાવ્યું હોય કે ના ખાધું હોય તો એક વખત તમે આને ચોક્કસ ટ્રાય કરજો. આજે આપણે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આ ફરાળી ઊંધિયું બનાવવાનું શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ઊંધિયું માટે મુઠિયા બનાવી લઈશું. તો આ બાઉલમાં આપણે 1/3 કપ જેટલી છીણેલી દૂધી ઉમેરીશું. દૂધીનો જે વચ્ચેવાળો બિયાવાળો ભાગ હોય છે એ મેં નથી છીણ્યો. સાથે જ આપણે એની અંદર 1/3 કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. બંનેને મેં સેમ ક્વોન્ટિટીમાં લીધા છે. દાણાને ધોઈને મેં ઝીણા સમારી લીધા હતા. હવે એની અંદર આપણે ઉમેરીશું 1 મોટી ચમચી જેટલા વાટેલા આદુ અને મરચાં. 1 ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી આપણે એમાં ખાંડ ઉમેરીશું. સાથે જ આપણે એની અંદર 1/4 ટીસ્પૂન હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. જો તમે આમાંથી કંઈ પણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સ્વાદ મુજબ એમાં સિંધવ મીઠું નાખવાનું છે. હવે આપણે એની અંદર અડધો કપ રાજગરાનો લોટ ઉમેરીશું અને 1 મોટી ચમચી જેટલું તેલ નાખીને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો પહેલાં આપણે એને મિક્સ કરીને જોઈ લઈશું. જો આપણને લોટ ઓછો લાગે તો આપણે રાજગરાનો લોટ હજી પણ એડ કરીશું. તો લોટ આની અંદર ઓછો છે એટલે 1/4 કપ જેટલો રાજગરાનો લોટ હું બીજો આની અંદર ઉમેરું છું. હવે આપણે આને બરાબર મિક્સ કરીને થોડું થોડું પાણી ઉમેરીને મીડિયમ લોટ બાંધી લઈશું. વધારે સોફ્ટ પણ નહીં અને વધારે કઠણ પણ નહીં, એ રીતનો આપણે મીડિયમ લોટ બાંધવાનો છે. તો મેં બસ 2 જ મોટી ચમચી જેટલું પાણી યુઝ કર્યું છે પોણો કપ લોટની અંદર, કારણ કે દૂધી એડ કરી છે તો એની અંદર પણ થોડુંક પાણી હશે તો આપણો લોટ આરામથી બંધાઈ જશે. લોટ આપણો સરસ બંધાઈ જાય એ પછી આપણે હાથને ધોઈ લેવાના છે અને હાથને તેલ લગાવીને આ રીતે ગ્રીસ કરી લઈશું અને નાના નાના મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. ગોળ કે લંબગોળ જે રીતના મુઠિયા તમને પસંદ હોય એ રીતે તમે બનાવી શકો છો. અહીંયા મેં બધા જ મુઠિયા બનાવી લીધા છે. હવે આપણે આને તળી લઈએ. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. જ્યારે તેલ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે એક એક કરીને બધા જ મુઠિયા તેલમાં ઉમેરી દઈશું અને ધીમા તાપે આપણે એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું, કારણ કે મુઠિયા અંદરથી કાચા ના રહેવા જોઈએ. અહીંયા મેં એકસાથે જ બધા મુઠિયા ઉમેરી દીધા છે. હવે આપણે એને વચ્ચે વચ્ચે ફેરવતા રહીને ફ્રાય થવા દેવાના છે. 5 થી 6 મિનિટ પછી તમે જોઈ શકો છો કે મુઠિયા આપણા એકદમ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ અને આ મુઠિયાને ટિશ્યુ પેપર પર કાઢવાની કોઈ જરૂર નથી. અહીંયા હું એને એમનેમ જ કાઢું છું. હવે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 1/3 કપ જેટલું એટલે કે 80 ml જેટલું તેલ ઉમેરીને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં 6 નાની સાઇઝની બટાકી ઉમેરી દઈશું, જે ગ્રામમાં 75 ગ્રામ છે. 6 થી 7 આપણે રતાળુના ટુકડા ઉમેરીશું, જે ગ્રામમાં 80 ગ્રામ છે. 100 ગ્રામ જેટલું આપણે એમાં શક્કરિયું ઉમેરી દઈશું. 12 થી 13 ટુકડા છે શક્કરિયાના. અને 7 થી 8 ટુકડા આપણે એમાં સુરણ નાખી દઈશું, જે ગ્રામમાં 70 ગ્રામ છે. બધું જ મેં છોલીને બરાબર ધોઈને નાના ટુકડામાં સમારી લીધું છે. હવે આપણે બધું જ ઢાંકણ ઢાંકીને થોડુંક સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. અને મારી પાસે આ રીતની નાની સાઇઝની બટાકી હતી એટલે મેં એ ઉમેરી છે. તમે ચાહો તો મોટો બટાકો લઈને એને પણ 5-6 ટુકડામાં કાપીને લઈ શકો છો. તો હવે એના ઉપર આપણે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે સેમ પેનમાં કેળાને ફ્રાય કરી લઈએ. જે પેનમાં મુઠિયા તળ્યા હતા એનું બધું જ તેલ કાઢીને ફક્ત 2 મોટી ચમચી જ તેલ મેં રહેવા દીધું છે. એમાં આપણે 2 નંગ પાક્કા કેળા ઉમેરી દઈશું. કેળાને મેં બરાબર ધોઈને આગળ પાછળનો થોડોક ભાગ કાપીને 3-4 ટુકડામાં સમારી લીધા છે. હવે આપણે કેળાને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી સેલો ફ્રાય કરી લઈશું. તો કેળાને મિક્સ કરવા માટે પેનનું જે હેન્ડલ છે એને પકડીને આ રીતે ટોસ કરીને મિક્સ કરશું. 3 થી 4 મિનિટમાં જ આપણા કેળા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં બહાર કાઢી લઈએ. જો તમારે કાચા કેળા લેવા હોય તો પણ લઈ શકો છો, પણ ઊંધિયુંમાં પાકા કેળાનો ટેસ્ટ જ વધારે સારો આવે છે. 8 થી 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એક ચપ્પુની મદદથી આપણે ચેક કરી લેવાનું છે કે બધું ચડ્યું છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો બટાકું, રતાળું, શક્કરિયું, સુરણ બધું જ એકદમ સરસ રીતે ચડી ગયું છે. પછીથી પણ બધું કૂક થશે. ધીમા તાપે મેં 10 મિનિટ માટે એને ઢાંકીને કૂક કર્યું છે.
તો હવે આ બધા જ વેજીટેબલ્સ આપણે બહાર નથી કાઢવાના. સેમ જ પેનની અંદર આપણે થોડીક સાઈડ ઉપર આ રીતે જગ્યા બનાવી લઈશું અને એ જ તેલમાં આપણે 1 થી 1.5 મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું. સાથે જ આપણે એની અંદર વાટેલા આદુ અને મરચાં ઉમેરીશું. 2 નંગ લીલા મરચાં અને અડધા ઇંચનો આદુનો ટુકડો લઈને મેં ખાંડીમાં જ વાટી લીધું છે. અને હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીને અડધી મિનિટ માટે પેસ્ટને સાઈડ ઉપર જ સાંતળી લઈશું. અડધી મિનિટ પછી આપણે એમાં 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. હવે આપણે એની અંદર અડધા ઇંચનો તજનો ટુકડો, 3 નંગ લવિંગ અને 3 કાળા મરી જેને મેં ખાંડીમાં વાટીને પાવડર કર્યો હતો એ ઉમેરીશું. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સ્વાદ મુજબ એમાં આપણે સિંધવ મીઠું ઉમેરવાનું છે. 1 મોટી ચમચી જેટલું દાણા જીરું પાવડર ઉમેરીશું. 1 મોટી ચમચી જેટલી એટલે કે 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. 1 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરી છે. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી ઊંધિયાનો જે કલર છે એકદમ સરસ આવશે. અને હવે આપણે બધા જ મસાલાને તેલમાં 1 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈએ. 1 થી 1.5 મિનિટ મસાલા સાંતળ્યા પછી આપણે એની અંદર 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરી દઈશું. અને સાથે જ આપણે એમાં 50 ગ્રામ જેટલો સિંગદાણાનો પાવડર ઉમેરી દઈશું. 50 ગ્રામ સિંગદાણાને મેં ધીમા તાપે શેકીને છોલીને મિક્સરમાં અધકચરું પાવડર કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે એને કૂક કરવાનું છે. સિંગદાણાનો પાવડર થોડોક વધારે જ એડ કરવો, એનાથી ગ્રેવી સારી બનશે. અને સિંગદાણાનો પાવડર એડ કર્યા પછી બધું જ આ રીતનું સૂકું થઈ જાય તો આપણે એની અંદર બીજું તેલ પણ ઉમેરીશું. તો તમારે જો બીજા ગેસ ઉપર નાના વઘારિયાની અંદર તેલ ગરમ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. નહીં તો આ જ પેનમાં આપણે આ રીતે વચ્ચે જગ્યા બનાવીને 1/4 કપ તેલ ઉમેરી દઈશું અને ફાસ્ટ ફ્લેમ પર તેલને ગરમ થવા દઈએ. 1 થી 1.5 મિનિટ પછી તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. જે મુઠિયા આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ આપણે એમાં ઉમેરી દઈશું. અડધા મુઠિયાને મેં નાના ટુકડામાં તોડી લીધા છે, અડધા મેં એમ જ રહેવા દીધા છે. એનાથી ગ્રેવી એકદમ સરસ બને છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરીને આમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકીને આપણે 3 થી 4 મિનિટ માટે એને કૂક કરવાનું છે. તો પહેલાં આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું. 3 થી 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું. વચ્ચે જો તમને થોડુંક પાણી ઓછું લાગે તો તમે પાણી વધારે એડ કરી શકો છો. બધી જ વસ્તુ આપણી હવે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તમે જોઈ શકો છો કંઈ પણ કાચું નથી. જે મુઠિયા આપણે ઉમેર્યા હતા એ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર ફ્રાય કરેલા કેળા ઉમેરી દઈશું અને કેળા ઉમેર્યા પછી આપણે થોડા હળવા હાથે જ મિક્સ કરવાનું છે જેથી કેળા આપણા તૂટે નહીં. ઘણા લોકો ઉપવાસમાં ટામેટાં પણ ખાતા હોય છે, તો તમારે ટામેટાની પ્યુરી બનાવીને એડ કરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. હું નથી ખાતી એટલે મેં નથી ઉમેર્યું. તો હજી પણ આની અંદર પાણી ઓછું હોવાથી 1/4 કપ પાણી મેં હજી ઉમેર્યું છે, કારણ કે સિંગદાણાનો પાવડર છે તો એ પાણી અને તેલ બંને એબ્ઝોર્બ કરી લે છે. એટલે જરૂર લાગે તો પાણી તમારે એડ કરીને કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેવાની છે. હવે ખુલ્લું રાખીને જ 2-3 મિનિટ મેં એને ચડવા દીધું છે. 2 મિનિટ પછી ઊંધિયાની ઉપર આ રીતે બધું જ તેલ આવી જશે. તો એકવાર આને આપણે મિક્સ કરી લઈશું અને એની અંદર હવે આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો આ આપણું ફરાળી ઊંધિયું બનીને તૈયાર છે. તમે એક વખત એને ચોક્કસ બનાવજો, એ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ ઊંધિયુંને બનાવવામાં મને 25 મિનિટનો સમય લાગ્યો છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. આ ઊંધિયુંને તમે ફરાળી પૂરી કે ફરાળી રાજગરાની ભાખરી સાથે ખાઈ શકો છો. પૂરીની રેસીપી હું નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ અને રાજગરાની ભાખરીની રેસીપી ઓલરેડી મેં શેર કરેલી છે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક આપી દઈશ જેથી તમે જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, જો તમે ઉપવાસમાં એક જ શાક ખાઈને બોર થઈ ગયા હોય અને કંઈક નવું ટ્રાય કરવા માંગતા હોય ત્યારે તમે આ ફરાળી ઊંધિયું ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.